નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે મારા શૈશવના સ્મરણો અથવા તો ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા તમામ મિત્રો સુધી જરૂરથી આ વિડીયોને શેર કરો। અથવા તો તમારે બીજા કયા ટોપિક વિશે નિબંધ જોઈએ છે તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો। ચાલો ચાલુ કરીએ આપણે આજનો નિબંધ મારા શૈશવના સ્મરણો અથવા તો ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું। સૌ પ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈ લઈ। પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, ત્યારબાદ વડીલોના વહાલનું પાત્ર, ત્યારબાદ શૈશવની નિર્દોષ, નિખાલસ અને સરળ સૃષ્ટિ, ત્યારબાદ બાળ મંદિરમાં, ત્યારબાદ શાળા જીવનના સ્મરણો અને છેલ્લે ઉપસંહાર। સૌ પ્રથમ આપણે એક પંક્તિ લખીએ એટલે આપણો નિબંધ સારી ગુણવત્તાવાળો ઉચ્ચ કોટીનો કહેવાય। અમૃત ઘાયલની આ પંક્તિ છે, જીવન ખોયું પરંતુ ક્યાં જીવન ખોયું નથી જાણ્યું, દીવાનાએ જીવન સામે કદી જોયું નથી જાણ્યું। આ પંક્તિ અમૃત ઘાયલે લખેલી છે। જોઈએ હવે નિબંધ લેખન। હું મારા શૈશવને યાદ કરું છું ત્યારે સંસ્કૃત ભાષાના મહાન નાટ્યકાર ભવભૂતિની આ પ્રસિદ્ધ પંક્તિ મને અનાયસે યાદ આવી જાય છે। તે હિ નો દિવસા ગતા, એટલે કે એ દિવસો તો હવે સદાને માટે ગયા જ। કિશોરાવસ્થામાં પ્રવેશતાની સાથે જ શૈશવ સદાયને માટે વિદાય થઈ જાય છે, તે કદાપી પાછું ફરતું નથી। હવે તો જીવનના એ સોનેરી દિવસોને સંસ્મરણો રૂપે જ વાગોરવાના રહે છે। હું લગભગ 3 વર્ષનો હતો, એ દિવસોના સ્મરણો હજુ મારા મનમાં સચવાઈ રહ્યા છે। કેવા મજાના હતા એ દિવસો। મને ક્યારે ભૂખ અને તરસ લાગે છે એની દરકારી મારી માતા જ રાખતી। તે મને જમાડવા માટે ઘણી વાર જમવાની થાળી લઈ અને મારી પાછળ પાછળ આખા ઘરમાં દોડ કરી અને થાકી જતી। ત્યારે મારું ભોજન માંડ પૂરું થતું। માતાની નિર્બધ મમતા, પિતાનું આગાધ વહાલ અને દાદા દાદીનું ઉત્કટ વાત્સલ્ય નાના શિશુ પર સતત વરસતું રહે છે। એ જ શૈશવનો અમૂલ્ય લહાવો છે। મારા એ દિવસો કેવા આનંદ ઉલ્લાસથી ભરેલા હતા। રોજ સવારે હું નિરાતે ઉઠતો, આખો દિવસ હું મારા બાળ ગોઠિયાઓ સાથે જાત જાતની રમતોમાં મશગુલ રહેતો। એમાંથી કોઈ પોતાનું રમકડું મને ન આપે તો એને મારતો અને તેનું રમકડું ઝૂંટવી લેતો, પરંતુ થોડીક જ વારમાં જાણે કંઈ જ બન્યું ન હોય તેમ ફરી બધા મિત્રો એકબીજાની સાથે રમવા લાગતા। શૈશવની એ નિર્દોષ, નિખાલસ અને સરળ સૃષ્ટિમાં પાછા ફરવા હું અંતરના ઊંડાણથી ઝંખી રહ્યો છું। ફરી બનવા ચાહું હું પ્રભુ બાળ નાનું, પરંતુ કાળના ચક્રને કોણ ઉલટાવી શકે। સમયની સાથે સાથે હું પણ મોટો થતો ગયો। એક શુભ દિવસે મને બાળ મંદિરમાં દાખલ કરવામાં આવ્યો। એ દિવસે પહેલી વાર મારા ભારે વિરોધ અને રડારોડ સામે ઘરના કોઈ પણ સભ્યોએ નમતું જોખ્યું નહીં। હું એક જ જગ્યાએ બેસી રહેવા ટેવાયેલો ન હતો, પરંતુ રોજ 4 કલાક સુધી બાળ મંદિરની દિવાલો વચ્ચે પુરાઈ રહેવાની મને ફરજ પડી। શિસ્ત પાલનની આ નવી જીવનચર્યામાં ગોઠવાતા મને ઠીક વાર લાગી હતી। બાળ મંદિર પછીનું મારું શાળા જીવન અનેક સુખદ સ્મરણોથી ભરેલું છે। શાળામાં મને ઘણા સારા મિત્રો મળ્યા હતા। વર્ગમાં પ્રથમ આવવા બદલ લગભગ દર વર્ષે મને પ્રથમ ઇનામ મળતું। રમતગમતોની અનેક હરીફાઈઓમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં મેં શાળા જીવનની શરૂઆતથી જ ભાગ લેવાનું શરૂ કર્યું હતું। એમાં મેં ઘણા ચંદ્રકો પણ મેળવ્યા હતા। મારી નમ્રતા અને તેજસ્વીતાને કારણે હું હંમેશા મારા આચાર્યશ્રીઓનો અને સર્વ શિક્ષકોનો સ્નેહ પામ્યો હતો। મારું શૈશવ તો મને હવે પાછું મળવાનું નથી, પરંતુ શૈશવના આ સ્મરણો મારા મનમાં શિલાલેખની જેમ અંકિત થઈ ગયા છે। બાળપણની આ મહામૂલ્ય યાદો જીવનના અંત સુધી મારા હૃદયમાં સચવાઈ રહેશે।
નાના નાના ભૂલકાઓને જોઈને ઘણી વાર મને પણ મારું બાળપણ યાદ આવી જાય છે. મિત્રો, અહીંયા જ આપણો આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ મજા આવી હશે. તમને તમારા બાળપણના દિવસો યાદ આવી ગયા હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમામ મિત્રો સુધી, તમારા બાળપણના મિત્રો સુધી જરૂરથી પહોંચાડી દો મિત્રો, એટલે એમને પણ એમના બાળપણના સ્મરણો યાદ આવી જાય. અને તમારે બીજા કયા ટોપિક વિશે નિબંધ લેખન જોઈએ છે અથવા તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.